સેલી ફેશન લઈને આવ્યું છે 2025 નું સૌથી મોટો સેલ। હા મિત્રો, આ ધમાકેદાર સેલ ચાલશે 12 ડિસેમ્બર 2025 સાંજે 7 વાગ્યા સુધી જ। અને ખાસ વાત એ રહેશે કે આ સેલ માત્ર ને માત્ર ફોલોઅર્સ માટે જ છે, જે લોકોએ સેલી ફેશનના ઇન્સ્ટાગ્રામ આઈડી ને ફોલો કર્યું છે અને આ રીલ્સને શેર કરી છે। આ ડિસ્પ્લેમાંથી કોઈ પણ એક પીસ માત્ર 100 રૂપિયામાં। અને જો તમે અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કર્યું છે અને આ રીલને શેર કરી છે તો તમને મળશે કોઈ પણ બે પીસ ફક્ત 150 રૂપિયામાં। એટલે કે ફક્ત 150 રૂપિયામાં બે પીસ। તો મોડું ના કરો, આ સેલ ફક્ત 12 ડિસેમ્બર સાંજે 7 વાગ્યા સુધી રહેશે। આજે જ અમારી શોપની મુલાકાત લો અને આ ધમાકેદાર સેલ નો લાભ ઉઠાવો ફક્ત શૈલી ફેશનમાં। સેલી ફેશન લઈને આવ્યું છે 2025 નું સૌથી મોટો સેલ। હા મિત્રો, આ ધમાકેદાર સેલ ચાલશે 12 ડિસેમ્બર 2025